દીપોત્સવ દિવાળીથી દિવાળીમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને આજે આપણી સાથે જોડાઈ રહ્યા છે DSP એસેટ મેનેજર્સના હેમેન્દ્ર કોઠારી. હેમેન્દ્રભાઈ, ઘણું સ્વાગત છે અને તમને દિવાળીની પહેલાં તો ઘણી શુભકામનાઓ. વેરી હેપી ન્યૂ યર, વેરી હેપી દિવાળી અને સિઝન્સ ગ્રીટિંગ. પણ જે આપણે દિવાળીનો માહોલ અત્યારના જોઈ રહ્યા છે, યુઝ્યુઅલી આપણો જે સેલિબ્રેશનનો એ માર્કેટમાં અત્યારે નથી દેખાઈ રહ્યો. તમને શું લાગે છે કે આ એક ફેઝ અત્યારના આપણે જે જોઈ રહ્યા છે, એક મચ નેસેસરી કરેક્શન હતું, એ આવી રહ્યું છે? તમારી વાત ઠીક છે. આ વેલ્યુએશન જેટલી હમણાં શરૂઆતમાં હાઈ હતી તે હમણાં એનું કરેક્શન થઈ રહ્યું છે. તમે હમણાં જુઓ તો આઈ એમ પર્સનલી વેરી બુલિશ. 5 થી 10 વર્ષ આપણે વાત કરીએ તો જે લાસ્ટ 10 વર્ષમાં જે એક્શનો લેવાય છે ગવર્મેન્ટથી, એની એક્શનની અસર આપણને પર્ટિક્યુલરલી ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ વેરિયસ ઇન્ડસ્ટ્રીની અસર બીજી ઇન્ડસ્ટ્રીઓ પર પડેલી. લોકો માર્કેટ આપણે જે જોયું, માર્કેટમાં હજી બી ફ્લો ઘણો આવી રહ્યો છે ઇન્ડિવિજ્યુઅલનો. ઇટ ઇઝ નોટ દેટ કે ઇન્ડિવિજ્યુઅલનો ફ્લો બંધ થઈ ગયો છે, બટ માર્કેટના વેલ્યુએશન્સ વેન્ટ અપ ક્વાઇટ હાઈ. દેટ એનો હિસાબે થોડુંક કરેક્શન છે. હવે આપણે જુઓ ઇન્ડિયાનું પોઝિટિવ આસ્પેક્ટ વાઇઝ એન્ડ સર્ટન નેગેટિવ આસ્પેક્ટ વાઇઝ. પોઝિટિવ આસ્પેક્ટ વાઇઝ અવર એજ ઇઝ અરાઉન્ડ 28 years of working population, which is the lowest in the world in large economy. So we are very comparable and very expecting much more growth for a long-term period and not thinking of short-term. That said, market enthusiasm જે વધારે પડતું થઈ ગયેલું તે થોડું એની કરેક્શન તો આવે જ, અને FIIનું ફ્લો જે હતો તે થોડો સ્લો ડાઉન થયો છે. વચ્ચે ચાઇનાનું સ્ટિમ્યુલસની હિસાબે બી લોકો ચાઇનામાં થોડું શિફ્ટ કર્યું બીકોઝ ઓફ વેલ્યુએશન રીઝન. બટ આપણે અહીંયા જોઈએ તો ઇન્ડિયાની અંદર ઘણી ઇન્ડસ્ટ્રીઓ આમ મીડિયમ ટર્મને હિસાબે સારું કરશે જ. આપણે હમણાં દેર આર સર્ટન થિંગ્સ વિચ આર ગોઈંગ ઓન. સ્લાઇટલી સ્લો ડાઉન છે રૂરલ એન્ડ અર્બન ઓલ્સો. એની અંદર ડિમાન્ડમાં થોડી સ્લો ડાઉન છે. તો એની અસર થોડી પડે છે કંપનીઓ પર, અને દેટ કંપનીને પ્રોફિટેબિલિટીમાં અને સેલ્સમાં થોડો અસર છે. એ વખતે આમ વિચાર કરીએ તો માર્કેટ અને ઇકોનોમી, દેર આર 2 different ways people look at it also. એક બાજુ પૈસા આવી રહ્યા છે અને એક બાજુ માર્કેટ વેન્ટ પીપલ ચેઝિંગ થોડા સ્ટોક્સમાં વધારે, તે થોડું જરા સ્લો થયું છે. એ સારું છે. જેટલું કરેક્શન જેટલું આવે તેટલું માર્કેટ પાછળથી વધશે. હમણાં 3 મહિના જરા સંભાળવાની જરૂર છે. એક બાજુ થોડા વખત પહેલાં થયું કે આપણે વોર મિડલ ઇસ્ટ ઓર ઇઝરાયલ સાઇડ અને યુક્રેન એન્ડ રશિયા સાઇડ, એન્ડ વી વર કન્સર્ન વિથ અવર બોર્ડર માટે બી, વિચ આઈ થિંક એ થોડું સોર્ટ આઉટ થઈ રહ્યું છે આપણા તરફનું. તો આ બધી ચીજો લોકોના માઇન્ડમાં આવે છે. US ઇલેક્શન એ પાછું 2 દિવસમાં, 10 દિવસની અંદર ખબર પડશે ઇલેક્શનમાં શું રિઝલ્ટ આવે છે. સો આઈ થિંક એની અસર આપણા પર કોણ થઈ શકે છે. નવા પ્રેસિડેન્ટ આવશે તે ઇન્ડિયા સાથે, આફ્ટર ઓલ દે આર ધ મોસ્ટ પાવરફુલ ઇકોનોમી ઇન ધ વર્લ્ડ, એ જોવાનું છે. બટ આમ જોઈએ આપણે તો આઈ એમ બુલિશ ઓન લિટલ લોંગર ટર્મ, એન્ડ આઈ લુક એટ 10 years and 5 years. One investor, very renowned investor, had mentioned, and rightly so, તમે ઇન્વેસ્ટમેન્ટ કરો તો તમે 1 વર્ષ ને 6 મહિના માટે ન જુઓ, તમે 10 વર્ષ ને 20 વર્ષ માટે જુઓ. તો એ પ્રમાણે તમે જે જશે એને ફાયદો છે. અને હમણાં જ્યારે સ્લો ડાઉન છે
ત્યારે થોડું સ્લો કરે ઇન્વેસ્ટમેન્ટ. દેટ ઇઝ ઇન્વેસ્ટર શુડ લુક એટ ઇટ. આ સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે એ ઘણું સારું ચાલે છે બધી જગ્યાએ, અને ઇન્વેસ્ટર્સનો નંબર વધતા જાય છે, ઘટતા નથી અહીંયા તો. તો મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા આવે છે અને જનરલ પબ્લિકમાં આઈપીઓમાં બી જેવું ઘણા પૈસા નીકળ્યા છે, એટલે એનો ફ્લો થોડો ઓછો થયો છે મનીનો માર્કેટ માટે. સો આ ચીજો બી ધ્યાન રાખીને જોઈએ. અને જો સ્ટડી પોલિસી ગવર્મેન્ટની જે છે અને રિઝર્વ બેંકની જે છે, આપણું ઇન્ફ્લેશન ઇઝ અંડર કંટ્રોલમાં છે. આપણે જોઈએ તો આપણું ડેફિસિટ બી ઘણી ઓછી છે. આપણે હવે એક્સપોર્ટ કેમ વધારવું? પછી આપણે અહીંયા ત્યાં જોબ્સનો પ્રોબ્લેમ છે ઘણી જગ્યાએ. તો એનું શું કારણ છે? આ બાજુ લાસન ટુબ્રો જેવી કંપની કહે છે કે એ લોકોને માણસો જોઈએ તેવા મળતા નથી. તો લોકો 10 સ્ટેન્ડર્ડ ભણેલા હોય તો એને આજે ગવર્મેન્ટે કંઈ 500 કંપની માટે કર્યું છે. દેટ ઇઝ ગુડ બિગિનિંગ, બટ આપણે ઘણું કરવાની જરૂર છે એમાં. સ્કિલ ટ્રેનિંગ થાઉઝન્ડ્સ. જી હેમેન્દ્રભાઈ, જે બી તમે કહ્યું એ એકદમ એબ્સોલ્યુટલી એક એક આપણને એક સિનારીઓ બતાવે છે ઇન્ડિયન માર્કેટ્સનું. પણ કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે અત્યારના રિટેલ ઇન્વેસ્ટર છે, જે કારણ કે એફઆઈઆઈસ તો આવે છે જાય છે, ગ્લોબલ જે સિચ્યુએશન છે એ ઉપર જાય છે નીચે જાય છે, પણ આપણા માર્કેટ્સ રેઝિલિયન્ટ રહ્યા છે કારણ કે અહીંયા આપણે એક જે ડોમેસ્ટિક ઇન્ફ્લો છે એ સારો છે અને એક સતત રહ્યો છે પાસ્ટ ફ્યુ યર્સથી. આગળ જતાં તમે કઈ રીતના એ સિનારીઓ જોઈ રહ્યા છો જે ઇન્વેસ્ટર પોઈન્ટ ઓફ વ્યૂ? તમે કહ્યું કે લોંગ ટર્મ હોરાઇઝનમાં આપણે જોવું જોઈએ, પણ જે અત્યારનો ઇન્વેસ્ટર છે પેશન્સ નથી રાખતો, એમને શોર્ટ ટર્મમાં પણ ગેઇન્સ જોઈતા હોય છે. કઈ તમે ઇન્ફ્લો જે છે એ ડ્રાયઅપ થતા જોઈ રહ્યા છો? લિક્વિડિટી પર સે તમને કોઈ ચિંતા એવું લાગી રહ્યું છે કે ઇન્ડિયન માર્કેટ્સમાં આવી શકે છે? અને તમે આટલી બધી દિવાળી જોઈ હશે, તમે એક્ટિવ રહ્યા છો, કઈ રીતના તમે જોઈ રહ્યા છો માર્કેટના ડાયનામિક્સ કઈ રીતના ચેન્જ થયા છે અને આર ધે ફોર ગુડ? અને ક્યાં તમને લાગે છે કે કંઈક નજર રાખવી જોઈએ, જ્યાં એક કોશન રાખવું જોઈએ? હમણાં થોડું કોશિયસ શોર્ટ ટર્મ માટે બરાબર છે, કારણ કે વેલ્યુએશન જે કંપનીના થતા માર્કેટો જે ધ ટિપ્સ્ટર સમટાઈમ્સ વિધાઉટ ગોઈંગ ઇન ટુ રિસર્ચ કર્યા વગર જે લોકો લેતા હતા એ બધા લોકો જ્યારે હમણાં ઠંડા થશે અને માર્કેટમાં પ્રોપર રિસર્ચ બેઝિસ પર થોડું ચાલે તો માર્કેટનું કરેક્શન આવે તો કંઈ સરપ્રાઇઝિંગ નથી અને આવવું જ જોઈએ કરેક્શન. બટ હું આજે કહું કે તમે આજે બી શેર લેશો ઊંચા ભાવમાં, તે તમે 10 વર્ષ સુધી રાખશો તો તમારો યીલ્ડ તમને 20%, 25%નું તમને છૂટી જશે, 20% જેટલું એના ગ્રોથ માટે. સો સારી કંપનીના સારા મેનેજમેન્ટમાં શેર લેશે તેને ફાયદો જ છે મારા હિસાબે. થોડી વાર કોઈક વાર શાંતિ બી રાખવી જોઈએ અને હમણાં થોડો શાંતિ રાખવાનો ટાઈમ છે. મેઇન પ્લસ પોઈન્ટ એ છે કે ગવર્મેન્ટની પોલિસીઝ આર સ્ટડી and they are still encouraging growth, and that is what we should be happy with. And Indian companies are basically on the growth path. It is not that they are slowing down or something. It is a temporary phase. આવે છે ડિમાન્ડનો ઓવર સપ્લાયનો, તો એ ચાલી રહ્યું છે હમણાં. સો પીપલ જેને લીધું છે તે થોડી વાર વધારે ગાડી ચલાવે છે. એટલે તમે જુઓ તો ગાડી હમણાં પેલી તો આજે 5 વર્ષને બદલે 6 વર્ષ ચલાવે છે કે 7 વર્ષ ચલાવે છે. તો એ પ્રમાણે એ ચાલતું રહે છે. અને થોડી મોંઘવારી તો થાય જ છે ને, ઇન્ફ્લેશન તો હોય જ છે. અને બીજું ઇન્કમ કહું ને, ઘણા જ લોકો જોબલેસ હોય છે, તેને જોબ જોઈએ છે અને એને માટે આપણે ફોકસ સ્કિલ ટ્રેનિંગ વિલ બી અ ગુડ આઈડિયા. પણ તમે જુઓ આ બાજુ તો વેન્ચર કેપિટલિસ્ટ, નવા વેન્ચરો યંગસ્ટર્સ આવીને મૂકે છે અને કેટલું સુધારો આવી શકે. એઆઈ આવશે, એઆઈની અસર શું થશે એ જોવાનું છે ઇન્ડિયામાં. તો આમ જોઈએ તો
મારું એમ છે કે કમ્પેર ટુ અધર કન્ટ્રીઝ ઇન્ડિયા આપણું હજી બેટર રહેશે અને આ ટેમ્પરરી ફેઝ ઓફ કેટલો વખત છે એ જોવાનું છે, પણ આઈ થિંક સ્ટડીનેસ આવી જશે અને જ્યારે આવે ત્યારે લોકોએ પાછું લેવું જોઈએ. જી, પણ અત્યારના હેમેન્દ્રભાઈ જે આપણે માર્કેટમાં કરેક્શન્સ જે જોઈ રહ્યા છે, જે અત્યારના આપણે કોન્સોલિડેશન જોઈ રહ્યા છીએ, અત્યારના હજી આપણને ખબર નથી કે કેટલું વધારે કરેક્શન આવી શકે છે. અને તમે કહ્યું કે એસઆઈપી અને અધરવાઇઝ જે ડાયરેક્ટ ડીલ કરતા હોય એ એવરી ડિપ પર ખરીદી કરી શકે છે. અત્યારના એ પણ એક સિનારીઓ બની રહ્યો છે ફોર ધ ઇન્વેસ્ટર. કઈ રીતના તમે જોશો, કયા એવા તમને સેક્ટર્સ પ્રોમિસિંગ લાગે છે કે જ્યાં આપણે ઇન્વેસ્ટ કરવું જોઈએ? કારણ કે આપણી ઇકોનોમી ઇઝ ઓલ્સો ગ્રોઈંગ, આપણે એક ડેવલપિંગ ઇકોનોમી તરફ જઈ રહ્યા છીએ. આપણે આજુબાજુ જોઈએ તો બધે જ એક આપણે કામકાજ જઈ રહ્યા છીએ, જે રીતના ઇન્ફ્રા બિલ્ડઅપ થઈ રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કયા સેક્ટર્સ તમને ગમશે? એક તો ઇન્ફ્રાસ્ટ્રક્ચર કનેક્ટેડ સેક્ટર ચાલશે, પછી એનર્જીમાં ગ્રીન એનર્જી, એન્વાયરમેન્ટ રિલેટેડ જે સેક્ટર્સ છે એ બી ચાલશે. બેન્કિંગ, ફાર્માસ્યુટિકલ બહુ સ્ટડી ચીજ છે, એ ચાલુ રહેશે. આઈ થિંક નવા ચીજો આવી રહી છે. હવે ઓટોમોબાઈલ્સમાં હવે સ્કૂટર્સ ને બધા ઇલેક્ટ્રિકલ સ્કૂટર્સ આવે છે, મોટર બાઇક આવે છે. સો એ ચીજો એ ફ્યુચર ગ્રોથ છે. આપણે જોવાનું છે એ કેટલું ફાસ્ટ જઈ શકશે અને કેટલું ચીપર વેચી શકશે એ લોકો. અને જેમ પ્રોડક્શન નંબર વધશે એ પ્રમાણે એ લોકોનું પ્રોફિટેબિલિટી વધી શકે છે અને ચીપર કરી શકશે. જે આવે છે નવી ગાડીઓ અને મોટરસાયકલ વગેરે. સો આઈ થિંક આમ જોઈએ તો તમે કે ઇન્ડિયન યંગસ્ટર્સ ટુડે આર પુટિંગ અપ, કેટલી જગ્યાએ એ લોકોએ ઇન્વેસ્ટમેન્ટ શરૂ કર્યું છે, ટેકનોલોજીથી માંડીને નવી ચીજો બધી કરી છે. જો નવા આવ્યા છે બધા નામો, સ્વિગી ને બધા એ ડિલિવરીવાળા બી સક્સેસફુલ થયા છે. તો આજે લોકોને એવી નવી ચીજો હોય અને જે સગવડવાળી ચીજો હોય છે એની અંદર એ લોકોને વાપરવા માંડવું છે. તો એની હિસાબે ઇન્ડસ્ટ્રી બી સારી ચાલશે. હેમંતભાઈ, જે નેક્સ્ટ આપણે જે મ્યુચ્યુઅલ ફંડની જે ગ્રોથ સ્ટોરી જોઈ છે સાયમલ્ટેનિયસલી, ઇટ હેઝ બીન ટ્રેમેન્ડસ અને એનો એક બહુ મોટો રોલ પ્લે આપણે જોયો છે ફાઇનાન્શિયલ માર્કેટ્સના અપમૂવ માટે. કઈ રીતના તમે આ જોઈ રહ્યા છો? બિકોઝ અહીંયા એક સ્મોલેસ્ટ અમાઉન્ટથી તમે શરૂઆત કરી શકો છો, લોંગ ટર્મ ઇન્વેસ્ટેડ તમે રહી શકો છો, એસઆઈપી કરી શકો છો અને એવન્યુઝ એવા છે કે ઇટ્સ અ સેફર કાઇન્ડ ઓફ થિંગ વેર યુ ડોન્ટ હેવ ટુ થિંક અબાઉટ ઇટ. મેનેજર્સ વિલ ટેક કેર. કઈ રીતના તમે જોશો આ ઇન્ડસ્ટ્રીના ગ્રોથને વિઝિબિઝ, એના લીધે માર્કેટનો કઈ રીતના ગ્રોથ જોઈ રહ્યા છો? અમારી ઇન્ડસ્ટ્રી ગ્રોથ પર છે અને એનો ગ્રોથ ચાલુ જ રહેશે. આપણે હજી વી હેવ ટચ આઈ વુડ સે ધ સરફેસ યટ. હજી નાના ઇન્વેસ્ટરો અને એ લોકો હજી આવવાના ચાલુ થયા છે, પણ હજી લાંબો સમય ચાલશે. બિકોઝ પીપલ હેવ રિયલાઇઝ કે પોતે કરવા જાય છે વિધાઉટ રિસર્ચ તેમાં માર પડે છે. એટલે મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીની અંદર ગ્રોથ ઘણો રહેશે. હવે પેસિવ ફંડ્સ અને ETFs એ બી ચાલવા માંડ્યા છે, તો એની અંદર બી પૈસા આવવાનું શરૂ થયું છે. તો આપ જોશો તો લોકોની પોતાની ઈચ્છા પ્રમાણે, બટ એ લોકો રિસર્ચની હિસાબે બી એ લોકો જોઈ છે કે કયો મેનેજર એનું સ્ટડી છે અને સારું કામ કરે છે. સો આઈ થિંક આ ગ્રોથ ચાલુ રહેવાનો છે. ટેમ્પરરી નવું પૈસા આવવાનું સ્લો થાય કદાચ, બટ બિકોઝ ઓફ ધ માર્કેટ વેલ્યુએશન એન્ડ આઈ એમ વેરી એકચ્યુઅલી હું ખુશી છું કે લોકો સમજે છે વેલ્યુએશનને હિસાબે સંભાળવું જોઈએ. અને એ જ્યારે ગ્રોથ કંપનીમાં બી આવવાનું શરૂ થાય, કારણ કે ત્યાં બેઝિક ગ્રોથ કંપનીનો સ્લો ડાઉન છે, બિકોઝ ડિમાન્ડ સ્લો ડાઉન છે. બટ એમ બી જોવું પડશે કે આપણો આ વર્ષનો જે વરસાદ આવ્યો, ક્રોપ હેઝ કમ આઉટ વેરી વેલ. સો
એગ્રીકલ્ચર બેઝ ઇકોનોમી જે આપણી છે એની જે અસર આવશે તે સારી છે. સો આઈ થિંક લોકોમાં એગ્રીકલ્ચરિસ્ટને એ લોકો પાસે પૈસા આવશે અને એ હિસાબે બી ગ્રોથ આવશે, અહીંયા બી આવશે અને ઇન્ડસ્ટ્રીઓમાં આવશે. સો આઈ એમ પર્સનલી વેરી બુલિશ ઓન લિટલ લોંગર પીરિયડમાં. અને તમે આ 3-4-6 મહિના છોડી દો, ધારો કે ઉપર નીચે માર્કેટ જાય, બટ એના પછી પાછું માર્કેટ લાઇન પર આવીને આગળ વધશે. પોલિટિકલી સ્ટેબિલિટી છે તો સારું છે. સો આઈ થિંક આઈ હોપ પોલિટિકલ સ્ટેબિલિટી રહે આપણી અને પીપલ વિલ ફોકસ મચ મોર ઓન ઇકોનોમી એન્ડ દેટ ઇઝ વોટ ઇઝ રિક્વાયર્ડ. જેવી રીતે રિઝર્વ બેંક એન્ડ ફાઇનાન્સ મિનિસ્ટ્રી એ લોકોએ જે કર્યું છે, આઈ એમ પર્સનલી વેરી હેપી જે લોકોના જે કામ કરી રહ્યા છે તે. જી જી, યુ રાઇટલી સેડ કે હવે જે રીતે એગ્રીકલ્ચર ઇઝ ફ્લરિશિંગ ને જે જો એ ત્યાં જો ફ્લરિશમેન્ટ હશે તો રૂરલ પિકઅપ આવશે અને દેટ ઇઝ ધ બોટમ ઓફ ધ પિરામિડ. જો ત્યાંથી નથી આવતું પિકઅપ તો આપણી જે ગ્રોથ સ્ટોરી છે એ અધૂરી રહી જાય છે અને મે બી નથી પોસિબલ જ નથી, કારણ કે મેક્સિમમ જે આપણે વર્ગ જોયો છે એ ટિયર 2 ટિયર 3માં રહેતો હોય છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ જે ઇન્ફ્લો જે હવે ઇક્વિટી માર્કેટમાં આવી રહ્યો છે થ્રુ મ્યુચ્યુઅલ ફંડ પણ જો જોઈએ તો એ હવે ટિયર 2 ટિયર 3થી પણ આવી રહ્યો છે. નંબર 1. નંબર 2, જે આપણે રૂરલમાં જે પિકઅપ જોઈ રહ્યા છે અને હવે એવરીબડી વોન્ટ્સ ટુ પાર્ટિસિપેટ ઇન ધ ગ્રોથ ઓફ ધ ઇકોનોમી, એ જ આપણે જોઈ રહ્યા છે. તો ત્યાંથી સારો એવો ઇન્ફ્લો આવી રહ્યા છે અને એક બેઝ બની રહ્યો છે. કેટલો એ પોઝિટિવ છે ઇકોનોમિક ગ્રોથ માર્કેટે અને ટુ ફ્લરિશ ફાઇનાન્શિયલ માર્કેટ્સને ફ્લરિશ કરવા માટે? હજી ગ્રોથ આવશે. જે હમણાં હજી ઘણી જગ્યાએ સ્મોલ ટાઉન્સમાં, સ્મોલ વિલેજીસમાં હજી મ્યુચ્યુઅલ ફંડ એટલું પેનેટ્રેટ નથી કર્યું જે થવું જોઈએ, બટ થઈ રહ્યું છે. અને મારા હિસાબે ફિલિંગ એવી છે કે આ ગ્રોથ જે અન્ડરસ્ટેન્ડિંગ ધ માર્કેટ જે છે અને આપણા જેવા ચેનલ્સ છે તે બધાને ઇન્ફોર્મ સારું કરી રહ્યા છે. સો મોર એન્ડ મોર ન્યૂઝપેપર અને એ લોકો સારી રીતે ચલાવશે, નોલેજ વધારે આપશે, તો મેક્સ ધ ડિફરન્સ. ગ્લોબલ પર સે, બિકોઝ આપણા માર્કેટ્સ, ઇન્ડિયન માર્કેટ્સ હેવ બીન રેઝિલિયન્ટ, પણ ગ્લોબલ પર સે તમે હવે આગળ જતાં પોસ્ટ યુએસ ઇલેક્શન્સ, પોસ્ટ આપણે જોઈએ કે અત્યારના વોર સિચ્યુએશન ઓફકોર્સ થોડી કૂલ ડાઉન થતી દેખાઈ રહી છે. કોઈ બીજા તમે કન્સર્ન્સ જોઈ રહ્યા છો? ક્રૂડ ઓઇલ પ્રાઇસીસમાં તમે કઈ રીતના મૂવમેન્ટ જોઈ રહ્યા છો? બિકોઝ દેટ પે એનું એક બિગ બિલ આપણે પે કરતા હોઈએ છીએ. કયા એવા ફેક્ટર્સ છે જે એક આપણને કદાચ અફેક્ટ કરી શકે છે અને કયા એવા ફેક્ટર્સ છે જે આપણને પુશ કરી શકે છે ગ્લોબલી? યસ, તમે બહુ સારો ક્વેશ્ચન કર્યો. ઓઇલ આપણે બહુ ડિપેન્ડન્ટ છે. તેમાં વરી હમણાં એ છે કે ઈરાન પર વોરમાં એની અંદર પેટ્રોલિયમ ઓઇલ પર કંઈ અટેક આવે તો સપ્લાય સાઇડમાં પ્રોબ્લેમ આવી શકે. સો આઈ થિંક દેટ ઇઝ અ વરી. વી કેનોટ ઓવરરૂલ દેટ કેનોટ હેપન. દેન રશિયાને એનું બી ધ્યાન રાખવાનું છે કે એનાથી એસ્કેલેટ ન થઈ જાય ફર્ધર વોરમાં. બટ હોપફુલી થિંગ્સ આઈ થિંક બોથ સાઇડ્સ લાગે છે કે કોમ્પ્રોમાઇઝ ક્યારે તો થઈ જશે. બેઉ ટાયર્ડ છે, તો હોપફુલી ક્યાં ને ક્યાં રસ્તો નીકળશે એની અંદર. આપણા પ્રાઇમ મિનિસ્ટર બી બહુ મહેનત કરી રહ્યા છે આ ચીજોમાં, કેમ શાંતિ આવે. સો આઈ થિંક એ બધી ચીજ બહારની, બટ આપણી ઇનસાઇડ જોઈએ તો વેરિયસ ઇલેક્શન થઈ રહ્યા છે. ઇલેક્શન પર લોકોને વધારે પડતું ધ્યાન આપે છે લોકો, એના રિઝલ્ટ પર આપે છે. બટ એ બધું છોડીને બેઝિક સેન્ટ્રલ ગવર્મેન્ટની જે ઇકોનોમી પોલિસીસ જે છે, જે એન્કરેજિંગ ઇન્ડસ્ટ્રી એન્ડ ઇન્વેસ્ટમેન્ટ,
that is the major thing which can happen for the stock market માટે. અને મારું માનવું એમ છે કે એ લોકો ગવર્મેન્ટ ચાલુ રાખશે. એ લોકો બી રિયલાઇઝ કરે છે કે સ્ટોક માર્કેટ એન્ડ ઇન્વેસ્ટર્સ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ પ્લેસ ફોર ધ ગ્રોથ. સો આઈ થિંક that's what I believe, and I told you I remain bullish for next many years, and investment is for long-term basis and not short-term trading. Absolutely. I advise many people, youngsters, and હમણાં બી તમને બી તમારા જે જોતા હોય યંગસ્ટર્સ ભાઈઓને કે એ લોકો ટ્રેડિંગ કરીને બિઝનેસ કરવું એના કરતાં સર્વિસમાં ભલે મ્યુચ્યુઅલ ફંડ વેચે કે કંઈ પોતાની એડવાઇસ આપે કે કંઈ બીજું ધંધો કરે, બટ ઇન્વેસ્ટમેન્ટ શુડ બી ફોર લોંગ ટર્મ એન્ડ નોટ ફોર ટ્રેડિંગ. દેટ્સ માય વ્યૂ. એન્ડ એટલે એ લોકો કોઈ શોર્ટ ટર્મ ટ્રેડિંગ કરવા જાય છે એમાં માર પડે છે, એટલે પછી that is damaging the youngsters. છે તો એક લોંગ ટર્મ સ્ટોરી ઇન્ડિયાની બી છે, ગ્રોથ સ્ટોરી ઇન્ડિયાની પણ છે, અને એઝ અ ઇન્વેસ્ટર તમારે એક લોંગ ટર્મમાં જ બિલીવ કરવાનું છે. એના માટે જો નિવેશ કરશો તો ઓફકોર્સ એક સારા રિટર્ન્સ સાથે મળશે. અને આ ગોલ્ડન વર્ડ્સ આઈ થિંક બધાએ યાદ રાખવાના છે. પણ ઓન દેટ નોટ, હેમેન્દ્રભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ. ઇટ્સ ઓલવેઝ અ પ્લેઝર ટુ હેવ યુ ઓન માય શો. અને વન્સ અગેન દિવાળીની ઘણી શુભકામનાઓ. તમારા થેન્ક યુ. ચાલો, ઓલ તમને બી ઘણી શુભકામના, અને તમારા બધા વ્યુઅર્સને બી થેન્ક યુ. થેન્ક યુ હેમેન્દ્રભાઈ. અને સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.